नमस्कार दर्शक मित्रों, दिवस भर की घटना घटना विश्लेषण और विश्लेषण में हिंद टीवी साचो समझने प्रयास हूँ राकेश आपनु हिंद टीवी समाचार में स्वागत करूँ छू। समाचार शुरू करता पहला एक नजर करिए अत्यार सुधी मुख्य समाचार पर। पांडेसरा में 13 वर्षनी किशोरीनुं अपहरण करी दलालोने वेची देवाई, अपहरण करनार महिलानी धरपकड़, मोटू षड्यंत्र बहार आवानी शक्यता। तापी जिल्लामां अकस्माते खोली पुल, कार्बाइड में पकवेला 18 टन केरीनो जत्थो झड़पायो, नगरपालिकाए फटकार्यो, ₹5,000 नो दंड। डुम्बसमां महिलानी हत्या प्रकरणमां भेद खुल्यो, संतान प्राप्ति माटे दवानो इनकार करता पतिए ज करी हती करपीण हत्या। शहेरमां फरी एकवार हैवानियतनी हद वटावतो किस्सो आव्यो बहार, सावका बापे पुत्रीने बाथमां भीड़ी कर्यो बळात्कारनो प्रयास, पोलीसे शुरू करी तपास। અને ભાડાનું ઘર શોધવા નીકળતા પરિવારને નડ્યો સચિન પાસે અકસ્માત, ટ્રક અડફેટે મહિલાનું મોત, બેની હાલત ગંભીર। પાંડેસરા વિસ્તારમાં રહેતી માત્ર 13 વર્ષની કિશોરીનું અપહરણ કરવામાં આવ્યું હતું। આ અપહરણ બીજા કોઈએ નહીં પરંતુ તેના ઘર પાસે રહેતી એક મહિલાએ જ કર્યું હતું। આ નફટ મહિલાએ કિશોરીનું અપહરણ કર્યા બાદ શરીરના ભૂખ્યા વરુઓને વેચી દીધી હતી। जो कि किशोरीनी उमर नानी होवाथी युवानो एक किशोरी खरीदवानी ना पड़ता आ महिलाए डिंडोली में एक दलाल ने वेची दीधी हती। तो जो शू छे आखी सनसनाटी भरी घटना। पांडेसराना अमृतनगर में रहती 22 वर्षीय शीला उर्फे सीमा मुकेश पासवान नामनी युवती दलालों माटे सेक्स वर्कर्स सप्लाय करवानुं काम करे छे। शीलाना घर नजीक ज रहती 13 वर्षनी किशोरीने 2 दिवस पहला शीलाए कह्युं हतुं के तू सारी देखाय छे तो हूँ तने सारा कपड़ा अपावा मांगू छू, तुम्हारी साथे चाल। किशोरी शीलाना इरादा समझी शकी न हती अने तेनी साथे जवा माटे तैयार थई गई। शीलाए आगोतरू ज प्लानिंग करी नाख्यू। वेश्यावृत्ति साथे संकळायेली आ शीलाए 13 वर्षनी किशोरी साथे शरीर संबंध बांधवा माटे ग्राहको नक्की करी नाख्या हता। तेमने उभराट बोलाव्या हता। नक्की करेला समय प्रमाणे शीला किशोरीने रिक्षामां बेसाडी उभराट लई गई, ज्यां तेनी किशोरीने ग्राहको साथे रजू कर्या हता। किशोरीनी उमर नानी होय आ ग्राहकोने शीलाने मोढ़ा पर ज कही दीधुं हतुं के तू क्यां आ नानी छोकरीने लईने आवी छे, तू आ छोकरीने लईने अहींथी चाली जा। मैं रूम पर आया, कहा चल कपड़ा देंगे, मुझे गांव जाना है। नगर में यो थोड़ा आवा ना। कपड़ा देंगे इसलिए लेके गए, कहा लेके गए था? और जैसे टेम्पो बैठाया था, आपको पता नहीं कहा लेके गए? बंगरोली सब। उम्र 8, 2 दिन कहाँ रही? सचिन में। क्या करवाया? कुछ नहीं करवाया, कोई जबरदस्ती? कितना नंबर है? कुछ बताई थी कि कुछ तुमको लालच दी थी? रोडवे पर और बोली भाग के शादी कर लो। तुमको भाग के शादी करने का बोला और कुछ पैसे वैसे की लालच दी थी? नहीं, वो 15,000 एक लड़का से रुपया लिया था। 15,000 रुपये एक लड़के से रुपया लिया था? और कौन सी औरत थी, नाम क्या उसका? शीला। तो अभी आप कहाँ से आए, कौन लेने आए? एक लड़की मुझे छोड़ने आई थी। एक लड़की छोड़ने आई थी और शीला के साथ तुम गए थे? और कुछ हुआ नहीं फिर तुम्हारा पीछे कुछ? नहीं। एक लड़के से 15,000 रुपए लिया था और बोला था शादी कर ले, ऐसा बोले थे? और कोई तकलीफ तो नहीं दिए ना? नहीं। ये सनीचरा मार्केट के बहाना करके उसको सब लोग देखे हैं कि हाँ सीमा ऑटो में बैठा के ले गई है और मेरी लड़की को वही ले गई है। कुछ भी बहाना करके ले गई है तो वही ले गई है। मेरी लड़की को जहाँ भी रखिए सीमा रखिए, उसको 2 नाम है, सीमा शीला दोनों नाम है उसको। वो धंधे वाली औरत है, वो कोई भी लड़की को ले जाती है और धंधे करवाती है। जो उसको लड़की को नहीं पसंद आता है वो लड़की भाग जाती है उसको पास से, वो दूसरे के साथ बेच देती है वो लड़की को ले जाके। आपको कब पता चला कि आपकी लड़की रात से गुम है? मेरी लड़की 2 बजे से गुम है, जब हम ड्यूटी से आए तो मेरे आदमी बोले कि लड़की नहीं है। 18 तारीख को आपको किसने बताया?
मेरे लड़का में बताया कि हाँ दीदी नहीं है, जो ट्यूशन से आया तो लड़का बोला कि हाँ मम्मी 2 बजे से दीदी को हम नहीं देखे हैं, बाकी अगल बगल में हम ऐसे पता लगाए हैं, वो नहीं पता चला। फिर अपने रिश्तेदार वाले के रूम पे गए, वहाँ भी सब बोले कि नहीं तुमको लड़की इधर नहीं आया। फिर बाजू वाली भाभी बोले कि हाँ तुमको लड़की के वो सीमा के साथ जाते हम देखे हैं, ऑटो से लेके गई है। जब उसको से हम फोन लगा के पूछे, वो बोलता है कि हम 10 मिनट में तुमको रूम पर आते हैं। उसको कितनों बोले वो नहीं आई, जब फोन बार बार कर रहे थे वो फोन नहीं उठा रही थी। वो कभी कभी बोलते है कि हम अपने दीदी के रूम पर हैं। फिर उसको रूम पर रूम मालकिन के साथ उसको रूम पर गए तो उसको रूम मालकिन बोलती है कि मेरे रूम पर सीमा बैठी है, वो कहीं नहीं गई है। आपकी लड़की का नाम क्या है? अंकिता नाम है। कितने साल? 14-13 साल की है। 14-13 साल? हाँ। यहाँ पे मतलब यहाँ पे पढ़ाई करती है? यहाँ पर नहीं पढ़ाई करती है, वो गांव में थी। तो कितने शाम को गई? 2 बजे दोपहर को गई। 18 तारीख को 2 बजे दोपहर। शीला किशोरी ने लेने रिक्शा में परत सूरत आवी गई थी। किशोरी समझी गई थी कि तेनो सौदो थई रह्यो छे, एटले तेणे रडारड शुरू कर दीधी थी। शीला समझी गई थी कि जो किशोरी ने तेना घरे परत मोकलवामां आवी तो भांडो फूटी जशे। आथी तेणे डिंडोली में रहता तेना एक दलाल ने मोलाव्यो अने कह्युं कि आ किशोरी ने आज नी रात तारा घरे राखवी पड़शे। किशोरी ने मजबूर करी दलाल ना घरे मोकली आपवामां आवी हती। बच्ची के बारे में वैसे बहुत स्ट्रिक्ट है, तो हमारे डिस्टाफ और स्टाफ वाले सब वॉच में थे। हकीकत ऐसी मिली कि लड़की यहाँ पे है, क्योंकि पुलिस को जहाँ पे डाउट था वहाँ पुलिस घूम रही थी। तो इन्होंने वो बच्ची को एक औरत के माध्यम से उतना 30 रुपया दे के उसको अपने घर पे भेजा। तब मेरे पे फ़ोन आया कि सर बच्ची को 30 रुपया दे के उसके घर पे भेजा है, ऐसी हकीकत आई है। तो मैंने अपने पुलिस वाले को वो बच्ची के घर पे भेजा, और फिर जब बच्ची वहाँ घर पे आई रिक्शा में से निकल के, तो उसको पुलिस स्टेशन लाया। बच्ची की माँ ने माँ को पूछा, बच्ची को बताया था कि ऐसा ऐसा हुआ था बच्ची की माँ को। फिर उसका मेडिकल एग्जामिनेशन करवाया, और फिर ये जो औरत शीला देवी है उसको हमने अरेस्ट किया है। और इसमें और कौन कौन शामिल है ये भी हम तहकीकात कर रहे हैं, और अभी तपास जारी है। सर, जो बच्ची का किडनैपिंग हुआ था कितने साल की उसकी उम्र? के मुताबिक 13 साल है, लेकिन हमने उसका बर्थ सर्टिफिकेट उसके गांव से मंगवाया है, उसके पिताजी को बोल के, और बर्थ सर्टिफिकेट वहां से मंगवाया है। शीला देवी का एक ही उसको तहकीकात दरमियान वो बच्चे जो होते हैं बच्चियाँ उनको फुसला के, मतलब अपने जाल में फंसा के ऐसे गैरकानूनी मतलब धंधे में धकलना वो चाहती है। वो हम तहकीकात कर रहे हैं कि ऐसे कितनी लड़कियों को उसने ऐसे व्यापार में मतलब ऐसे काम करवाए होंगे। બીજી તરફ શીલા ઘરે પહોંચી ત્યારે પોલીસે તેની અટકાયત કરી પૂછપરછ કરી હતી, કારણ કે કિશોરી સાથે તેને છેલ્લે જોવામાં આવી હતી। તેણે પોલીસ સમક્ષ કશું કબૂલાત કરી ન હતી। રવિવારની આખી રાત કિશોરી પર શીલાના દલાલે દુષ્કર્મ આચર્યું હતું। દલાલને ખબર પડી ગઈ કે શીલાને પોલીસે ઉઠાવી છે, એટલે તેણે કિશોરીને ₹30 આપીને ઘરે જવા માટે મોકલી આપી। કિશોરી હજુ રસ્તામાં જ હતી ને પાંડેસરા પોલીસને બાતમી મળતા તેને પોલીસ મથકે લઈ આવવામાં આવી હતી। આ ઘટનામાં પોલીસને શંકા છે કે શીલા અને તેના સાથીદાર દલાલો ઘણી કિશોરી યુવતીઓ દેહ વિક્રીના ધંધામાં ધકેલી ચૂક્યા છે। ડુમ્મસની ઝાડીઓમાંથી 2 દિવસ પહેલા ડુમ્મસની એક પરિણીતાની કોહવાઈ ગયેલી લાશ મળી આવવાની ઘટનામાં તેનો પતિ જ હત્યારો હોવાની ચોંકાવનારી હકીકતનો ખુલાસો થયો છે। આ પત્નીએ સંતાન પ્રાપ્તિ માટે દવાનો ઇનકાર કરતા તેની હત્યા કરી હોવાનું પતિએ પોલીસ સમક્ષ કબૂલાત કરી હતી। નાના વરાછાના શ્યામધામ ચોકની યોગેશ્વર સોસાયટીમાં રહેતી પરિણીતા મીના અજય રાણપરિયાની લાશ ડુમ્મસની ઝાડીમાંથી ગળે ટૂંપો આવેલી સડી ગયેલી હાલતમાં મળી આવી હતી। ડુમ્મસ પોલીસે હત્યાનો ગુનો નોંધી તપાસ હાથ ધરતા મૃતક મીના 15મી મેના દિવસે બિલીમોરા પિયરેથી સુરત નીકળ્યા બાદ ગુમ હતી અને બીજા લગ્ન 2 વર્ષ અગાઉ સંજય સાથે થયા હતા। અગાઉ કરેલ લગ્નમાં તેની એક પુત્રી હતી। ડુમ્મસ પોલીસે કરેલ પ્રથમ તપાસમાં શકદાર તરીકે તેનો પતિ અજય હોવાનું લાગતા તેની ગઈકાલથી પૂછપરછ શરૂ કરી દીધી હતી।
પૂછપરછ દરમિયાન અજય પોલીસ સામે ભાંગી પડ્યો હતો અને હત્યા કરી હોવાનું કબૂલ્યું હતું. 2 વર્ષના લગ્નગાળા દરમિયાન સંતાન થતું ન હોવાને કારણે સંતાન પ્રાપ્તિ માટેની ડોક્ટર પાસે દવા કરવા અંગે તેની પત્નીને કહ્યું હતું, પરંતુ પત્ની આ બાબતે ઇનકાર કરી દેતા હોવાને કારણે છેલ્લા કેટલાક દિવસથી બંને વચ્ચે ઝઘડો ચાલતો હતો. ગત તારીખ 15 મેના દિવસે બિલીમોરાથી ટ્રેનમાં બેસીને સુરત રેલવે સ્ટેશનેથી અજય તેની પત્નીને ડુમ્મસ ફરવાના બહાને કપડાની બેગ સાથે લઈને ગયો હતો. ત્યારે આ બાબતે અજય ફરીથી વાતચીત કરતા તેની પત્ની આખરે તૈયાર થઈ ન હોવાને કારણે આવેશમાં આવી ગળે ટૂંપો દઈ હત્યા કરી હતી અને ત્યારબાદ તેના પિયરે ફોન કરી હજી સુધી તેની પત્ની ઘરે પહોંચી ન હોવાનું જણાવ્યું હતું. બ્યુરો રિપોર્ટ, હિન્દ ટીવી ન્યૂઝ, સુરત. અકસ્માતે ખોલી પોલ. જી હા, કાર્બોરાઇડથી પકવેલ કેરીનો ધીકતો ધંધો આંતરરાજ્ય વચ્ચે પૂરજોશમાં ચાલી રહ્યો છે, જેનો સ્પષ્ટ દાખલો જોવા મળ્યો અકસ્માતે. વ્યારામાં આંધ્રપ્રદેશથી અમદાવાદ તરફ કેરી ભરીને જતી નેશનલ હાઈવે નંબર 6 પર અકસ્માત નડતા ટ્રક પલટી ગઈ હતી અને તેમાં લાદેલ કાર્બોરાઇડથી પકવેલ કેરી નીચે પડતા આ ગોરખ ધંધાનો પર્દાફાશ થયો હતો. બગાસુ ખાતા પતાસુ મળ્યું તેવું જ કંઈક વ્યારા નગરપાલિકા સાથે થયું. આંધ્રપ્રદેશના વિજયવાડાથી 18 ટનથી વધુ કેરીનો જથ્થો ભરી સુરત તથા અમદાવાદ તરફ જતી ટ્રક રાત્રિ દરમિયાન પલટી ગઈ હતી. ટ્રકના ચાલકે સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવતા ટ્રક વ્યારા નજીકથી પસાર થતા નેશનલ હાઈવે પર પલટી ગઈ હતી અને આ સમગ્ર રેકેટનો પર્દાફાશ થયો હતો. ટ્રકમાં 18 ટન કાર્બાઇડ કેરી સાથે કાર્બાઇડ પાવડર પણ મોટી સંખ્યામાં નગરપાલિકાના સત્તાધીશોને હાથ લાગ્યો હતો, જેની કાયદાકીય કાર્યવાહી ટ્રક માલિક વિરુદ્ધ વ્યારા નગરપાલિકાએ કરી છે. સુરત હાઈવે પર વ્યારા બાયપાસ રોડ પર કેરી ભરેલી ટ્રક પલટી ખાતી અને ત્યાર પછી પાસ થતા હતો ત્યારે મેં જોયું કે ત્યાં કેરી એ લોકો આઈસર ટેમ્પામાં ક્રોસિંગ કરતા હતા. ત્યાં પાસ થતાં જોયું તેના અંદર આખા જે કેરીનો જથ્થો 18,000 કિલોનો હતો અને કાર્બાઇડ જે પાવડર કહેવામાં આવે છે અને જે પંપાઓમાં ઉપયોગ કરવામાં આવે છે તે લગભગ 35 કિલો જથ્થો હતો. આ જોતાં મેં મારા અધિકારી એમપી વ્યાસ, જે ફૂડ એન્ડ સેફ્ટી ઇન્સ્પેક્ટર છે, એમને તુરંત બોલાવ્યા અને મારો સ્ટાફ બોલાવ્યો અને જગા પર ચેકિંગ કરતા આ અખાદ્ય જથ્થો અને કાર્બાઇડ જથ્થો મળ્યો અને પછી અમે આ બધો જથ્થો કેરીનો અને કાર્બાઇડનો જથ્થો નાશ કરવામાં આવ્યો છે કબજો અને આ ગાડીવાલા પાસે 5,000 રૂપિયાનો દંડ છે. જાના થા જાપાન, પહોંચ ગયે ચીન, સમજ ગયેના જેવો ઘાટ ટ્રક ચાલક સાથે થયો હતો. ટ્રકમાં કાર્બાઇડમાં પકવેલ કેરીનો મોટો જથ્થો આંધ્રપ્રદેશના વિજયવાડાથી લઈ સુરત અને અમદાવાદ તરફ જતી ટ્રક પહોંચી વ્યારાના પોલીસ મથકે. સાથે કેટલાય સમયથી ચાલતા આ રેકેટનો પણ પર્દાફાશ થઈ ગયો. હવે જો ફૂડ અને ડ્રગ્સ સહિત સંબંધિત તંત્ર આ અંગે ઊંડાણપૂર્વકની તપાસ હાથ ધરે તો લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરતા ઇસમોનો પર્દાફાશ થાય તેમ છે. ધવલ દરબાર, હિન્દ ટીવી ન્યૂઝ, તાપી. સુરત પ્રગતિના પંથે હરણફાળ ભરી રહ્યું છે, પરંતુ મહિલાઓની સુરક્ષાના પ્રશ્નો અડીખમ ઉભા રહેલા જોવા મળે છે. અપહરણ, છેડતી અને બળાત્કાર જેવી ઘટનાને લીધે આજે મહિલા માટે એકલા બહાર જવું સૌથી મોટું જોખમ છે. ત્યારે ફરી એકવાર ઉધના પોલીસ મથકે છેડતીની ફરિયાદનું નોંધાતા હવસખોરોને પકડવા માટે પોલીસ દોડતી થઈ ગઈ હતી. ઉધના હરિનગર 1 માં રહેતો નરાધમ સાબિર ઉસ્માન ગિની સૈયદને ગત રાત્રિના 9 વાગ્યાના સુમારે હવસનો કીડો સળવળતા તેની પત્ની ઘરમાં ન હતી તે દરમિયાન પત્નીની આગલા લગ્ન કરેલી પુત્રીને પાછળથી બાથ ભરી પકડી લઈ તેમજ હાથ પકડી બાથરૂમમાં લઈ જઈને છેડછાડ કરી લાજ લેવાની કોશિશ કરતા યુવતીએ બૂમાબૂમ કરતા નરાધમને તેને છોડી દીધી હતી. ત્યારબાદ આ અંગે તેની માતાને જાણ કરીને ઉધના પોલીસ મથકે સાવકા બાપ વિરુદ્ધ લાજ લેવાની કોશિશ અંગે ફરિયાદ નોંધાવી હતી. સચિન વાંસ ગામ ચોકડી પાસે રાત્રિના સમયે નંદુરબાર નિવાસી ભોય પરિવારની 2 મહિલા તથા 1 યુવક ભાડેથી રૂમ શોધવા નીકળ્યા હતા. આ દરમિયાન પૂર ઝડપે પસાર થતી એક ટ્રકે અડફેટમાં લેતા ત્રણેય રોડ પર ફંગોળાયા હતા, જેમાં 1 મહિલાનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું, જ્યારે બીજા 2ને સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલ ખસેડાયા હતા. નંદુરબાર જિલ્લાના પાપરા ગામમાં રહેતા 22 વર્ષીય શોભા દોલતભાઈ તથા તેની નણંદ 27 વર્ષીય આરતી અને તેનો ભાઈ યોગેશને સચિન હોજીવાલા એસ્ટેટમાં 1 લુમ્સ ખાતામાં નોકરી મળી હોવાને કારણે ગઈકાલે ત્રણેય વાંજ ગામ ખાતે ભાડેથી રૂમ શોધવા નીકળ્યા હતા, ત્યારે વાંજ ચોકડી પાસે રોડ ક્રોસ કરતા હતા તે દરમિયાન પૂર ઝડપે પસાર થતી એક ટ્રકના ચાલકે અડફેટમાં લેતા શોભાનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું.
જ્યારે ઇજાગ્રસ્ત ભાઈ બહેનને સારવાર અર્થે નવી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડાયો હતો, જ્યાં તેની હાલત ગંભીર હોવાનું જાણવા મળ્યું છે. જ્યારથી આઈપીએલ મેચ શરૂ થઈ છે ત્યારથી સટોડિયાઓની સિઝન પૂરજોશમાં ખીલી ઉઠી છે, પરંતુ આ વખતે સટોડિયાને ભેદવામાં પોલીસને સારી એવી સફળતા મળી રહી છે. ત્યારે વરાછા વિસ્તારમાંથી વરાછા પોલીસે આઈપીએલ ક્રિકેટ પર સટ્ટો રમાડતો મૂકીને ઝડપી પાડી જેલ ભેગો કરી દીધો હતો. પુણા બોમ્બે માર્કેટ રોડ ખાતે રણુજાધામ સોસાયટીના ઘર નંબર 181માં રહેતો આ છે રાજેશ ભગવાન ઘરસાડિયા, કે જે આઈપીએલ ક્રિકેટ મેચનો સટ્ટો રમાડતા વરાછા પોલીસના હાથે ઝડપાઈ ગયો હતો. રાજેશ નામનો આ બુકી છેલ્લા ઘણા સમયથી સટ્ટાનું મોટું નેટવર્ક ચલાવે છે. સટોડિયાનું મોટું નેટવર્ક ધરાવતો આ નામચીન બુકી આખરે પોલીસ પાંજરે પુરાઈ ગયો છે. વરાછા પોલીસે બાતમીના આધારે ગતરોજ આઈપીએલની પુણે વોરિયર્સ અને દિલ્હી ડેરવેલીસ વચ્ચેની 2020 મેચ પર મોબાઈલ ફોન ઉપર સટ્ટો રમાડતા રંગે હાથે ઝડપી પાડ્યો હતો. તેની પાસેથી પોલીસે ટીવી, રિમોટ, સેટઅપ બોક્સ, કેલ્ક્યુલેટર, 9 નંગ મોબાઈલ ફોન અને રોકડા રૂપિયા 10,500ની મત્તા મળી કુલ રૂપિયા 21,150ની મત્તાનો મુદ્દામાલ કબજે લઈ આગળની તપાસ હાથ ધરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે બુકી રાજેશની પૂછપરછમાં મોબાઈલ ફોન ઉપર સટોડિયા પાસેથી સટ્ટો લઈ પુણા ગામના ભરત ઉર્ફે કમલેશને સટ્ટાનો ભાવ આપતો હોવાની કબૂલાત કરતા વરાછા પોલીસે કમલેશની શોધખોળ હાથ ધરી છે. બ્યુરો રિપોર્ટ, હિન્દ ટીવી ન્યૂઝ, સુરત. ચોરો અલગ અલગ સ્થળને નિશાન બનાવી ચોરીની ઘટનાને અંજામ આપી રહ્યા છે, ત્યારે ખતરગામ વિસ્તારમાં તસ્કરોએ મીઠાઈની દુકાને નિશાન બનાવી 40,000ની મત્તા પર હાથ સાફ કરી ફરાર થઈ ગયા હતા. સ્ક્રીન પર જોતા તમને લાગ્યું હશે કે પોલીસ દાદા કઈ ખુશીમાં આજે મીઠાઈ ખરીદવાના મૂડમાં છે, પરંતુ તમને જણાવી દઈએ કે મીઠાઈની દુકાનમાં પોલીસ દાદા મીઠાઈ ખરીદવા નહીં પરંતુ તપાસ કરવા આવ્યા છે. જી હા, નજરે પડતી આ મીઠાઈની દુકાનને તસ્કરોએ નિશાન બનાવી હતી. કતારગામ પીપલ્સ બેંકની નજીક હરિઓમ મંગલાની સામે સાપરા મીઠાઈની દુકાન આવેલી છે. કતારગામ ઉદયનગર સોસાયટી ખાતે રહેતા કમલેશભાઈ હરગોવિંદભાઈ સાપરા આ સાપરા મીઠાઈની દુકાન ચલાવે છે, જ્યાં મોડી રાત્રે એપાર્ટમેન્ટની પાછળના ભાગે લોખંડની ગ્રીલ વાંકી વાળીને દરવાજામાં કાણું પાડી અંદર પ્રવેશ્યા હતા, જ્યાં કબાટમાં મૂકેલા રોકડા રૂપિયા 40,000ની મત્તા ચોરી તસ્કરો ફરાર થઈ ગયા હતા. આ ચોરી અંગે દુકાન માલિક કમલેશભાઈને જાણ થતાં તેણે ચોરીની ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદને પગલે કતારગામ પોલીસે અજાણ્યા તસ્કરોની શોધખોળ આદરી છે. જૂની અદાવતમાં માંદરવજા ભીમ શક્તિનગર ઝુંપડપટ્ટી સામે પાંડેસરાના રાકેશ પ્રસાદ પર બે સમયે લાકડીનો માર મારી એસિડ ફેંકી ફરાર થઈ ગયેલા હતા, અને આ બનાવને પગલે ખટોદરા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. પાંડેસરા ગોવાલક નગર ખાતે રહેતો રાકેશ પ્રસાદ ગતરોજ માન દરવાજા નજીક આવેલી ખાડી પાસેથી પસાર થઈ રહ્યો હતો. તે વેળા બે ઇસમોએ જૂની અદાવતમાં રાકેશને રોકી તેની સાથે ઝઘડો કરી લાકડી વડે માર માર માર્યો હતો. એટલું જ નહીં, તેને જાનથી મારી નાખવાની ધમકી આપી રાકેશ પર એસિડ ફેંકી બંને આરોપીઓ નાસી છૂટ્યા હતા, જ્યારે રાકેશને તાત્કાલિક સારવાર અર્થે સિવિલ ખસેડાયો હતો. બનાવને પગલે ખટોદરા પોલીસે ગુનો નોંધી આરોપીઓને પકડવાની તજવીજ હાથ ધરી છે. બ્યુરો રિપોર્ટ, હિન્દ ટીવી ન્યૂઝ, સુરત. નવસારી વિજલપુર ખાતે રહેતો જગદીશ ચિસ્તીએ દારૂ પી નશામાં જાતે જ પોતાના પર ચપ્પુ હલાવી દીધું હતું, જેથી તેને તાત્કાલિક સારવારથી સિવિલ ખાતે ખસેડાયો હતો. દારૂનું દૂષણ માનવીને મોતના મુખમાં ધકેલી લીધી છે, તેમજ દારૂના નશામાં માનવીને કરવાનું કરી બેસે છે. આવો જ એક ઘાટ નવસારીના વિજલપુર ગામ ખાતે બનવા પામ્યો છે. સંબંધીના લગ્નમાં જગદીશભાઈ ચિસ્તી દારૂ પીને ધમાલ કરતા લોકોએ તેને દારૂ ન પીવાનું કહ્યું હતું. આથી ઉશ્કેરાઈ જઈ જગદીશભાઈ પોતાના પર જ ચપ્પુ હલાવી દેતા તેને ગંભીર હાલતમાં સારવારથી સિવિલ ખાતે ખસેડાયા હતા, જ્યાં તેની તબિયત સુધારા પર હોવાનું તબીબો જણાવ્યું હતું. બ્યુરો રિપોર્ટ, હિન્દ ટીવી ન્યૂઝ, સુરત. દેશના પૂર્વ વડાપ્રધાન રાજીવ ગાંધીની 22મી પુણ્યતિથિ નિમિત્તે સુરત શહેર કોંગ્રેસ દ્વારા વિદ્યાર્થીઓને કારકિર્દી વિષયક પુસ્તિકા વેચવામાં આવી હતી. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ દ્વારા છેલ્લા 8 વર્ષથી વિદ્યાર્થીઓને માર્ગદર્શિકા આપી તેમને પ્રોત્સાહન આપવામાં આવે છે. ભારત દેશના પૂર્વ વડાપ્રધાન રાજીવ ગાંધીની 22મી પુણ્યતિથિ નિમિત્તે શહેર કોંગ્રેસ અને સેવાદળ દ્વારા મંગળવારે સવારે નાનપુરા સ્થિત કોંગ્રેસ કાર્યાલય ખાતે રાજીવ ગાંધીની તસવીર પર હારતોરા કરી શ્રદ્ધાંજલિ અર્પી હતી, જેમાં શહેર કોંગ્રેસ પ્રમુખ અશોક જીરાવાલા સહિતના કોંગ્રેસીઓ ઉપસ્થિત રહ્યા હતા. રાજીવ ગાંધીની પુણ્યતિથિ નિમિત્તે કોંગ્રેસે વિદ્યાર્થીઓને માર્ગદર્શિકા વહેંચી હતી, જેમાં 12 પછી બુલંદી મેળવવા અને સફળતા હાંસલ કરવાની જરૂરી તમામ માહિતી આપવામાં આવી છે. માર્ગદર્શિકા વહેંચ્યા બાદ અશોક જીરાવાળાએ જણાવ્યું હતું કે ગુજરાત સરકારે શિક્ષણને વેપારીકરણમાં ફેરવી નાખ્યું છે.
અત્યાર સુધી 444 શાળાઓ બંધ કરી દીધી છે. તો બીજી તરફ કોંગ્રેસ શિક્ષણને ફેલાવવા અને વિદ્યાર્થીઓને પ્રોત્સાહન આપવા છેલ્લા 8 વર્ષથી ધોરણ 12 પછી યોગ્ય વિકલ્પ મળી રહે તે માટેની પુસ્તિકા વહેંચે છે. આજે રાજીવ ગાંધીની 22મી પુણ્યતિથિ. આ દેશને એક નવી રાહ જેમણે બતાવી, આધુનિક ટેકનોલોજી અને યુવાનોને મતાધિકાર અપાવવાનું કામ જે કર્યું, એવા રાજીવ ગાંધીની આજે પુણ્યતિથિ નિમિત્તે આજે વાતો થઈ રહી છે કે યુવા વર્ષ સ્વામી વિવેકાનંદના નામથી આ સરકાર ઉજવી રહી છે, ત્યારે આજના દિવસે અમે એ રૂપની શ્રદ્ધાંજલિ આપવા માંગીએ છીએ કે ધોરણ 12 પછી શું, કઈ કારકિર્દી તરફ જવું, તમારે કઈ કારકિર્દી ઉપર પગ ડગલા માંડવા, એ માટેની પુસ્તિકા છેલ્લા 8-1 વર્ષથી ગુજરાત પ્રદેશ કોંગ્રેસ દ્વારા આ પુસ્તિકાનું વિતરણ થાય છે. આજના દિવસે અમે શરૂઆત કરી છે અને લાખો વિદ્યાર્થીઓ આનાથી એના પોતાની જિંદગીનું ઘડતર કેવી રીતે કરવું, કેવી રીતે આગળ જવું અને કેવી રીતે આપણે આ બુલંદીઓ સર કરવી અને પોતાના મા બાપનું અને આ ગુજરાતનું સપનું કેવી રીતે સાકાર કરવું, એ માટેની પુસ્તિકાનું આજના દિવસે વિતરણ કર્યું. ઇન્દિરા ગાંધીના મૃત્યુ બાદ વડાપ્રધાન બનેલા રાજીવ ગાંધીએ શિક્ષણ ક્ષેત્રે ટેકનોલોજીનો ઉપયોગ કરીને તેને આધુનિક બનાવવાનો પ્રયત્ન કર્યો હતો, જેથી તેમની પુણ્યતિથિ નિમિત્તે દર વર્ષે વિદ્યાર્થીઓને ધોરણ 12 પછી યોગ્ય વિકલ્પ માટે પુસ્તિકા વહેંચવામાં આવે છે. બ્યુરો રિપોર્ટ, હિન્દ ટીવી ન્યૂઝ, સુરત. 2 દિવસ અગાઉ રિંગરોડ વિસ્તારની કાપડની દુકાનમાંથી રૂપિયા 40,000ની કિંમતની સાડી ચોરનારો નોકર જેલ ભેગો થઈ ગયો છે. ચોરીની સાડી રિંગરોડ વિસ્તારની એક માર્કેટમાં વેચવા જવાનો હોવાની બાતમીના આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમે ચોર નોકરને ઝડપી પાડી ચોરીની સાડી કબજે કરી હતી. ડીસીબી પોલીસ મથકે ઉભેલા આ આરોપીએ 2 દિવસ પહેલા માર્કેટ વિસ્તારમાંથી સાડીનો જથ્થો ચોરી કર્યો હતો. ચોરેલી સાડી માર્કેટ વિસ્તારમાં વેચવા નીકળતા ક્રાઇમ બ્રાન્ચની ટીમે આ આરોપીને ઝડપી પાડ્યો હતો. ગોડાદરાની પ્રિયંકા મેટ્રો સિટીમાં રહેતા શંકરલાલ ઘાસીલાલ અગ્રવાલ 2 દિવસ અગાઉ રિંગરોડ વિસ્તારમાં જે કાપડની દુકાનમાં કામ કરતો હતો. તે જ દુકાનમાંથી 40,000 રૂપિયાની કિંમતની 400 સાડીઓની ચોરી કરી હતી. ત્યારબાદ ચોરેલી સાડીનો જથ્થો સોમવારે રિંગરોડ વિસ્તારની શ્રીરામ માર્કેટમાં વેચવા નીકળ્યો હતો, જેને ક્રાઇમ બ્રાન્ચની ટીમે 40,000ની કિંમતની ચોરીની સાડી સાથે ઝડપી પાડી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. બ્યુરો રિપોર્ટ, હિન્દ ટીવી ન્યૂઝ, સુરત. ગુજરાત રાજ્યમાં પંડિત દીનદયાળ સરકારી સસ્તા ભાવની દુકાનો ગરીબ માટે આશીર્વાદ રૂપ હતી, પરંતુ મોટાભાગે પરવાનેદાર ગરીબોનું કેરોસીન અનાજ બારોબાર વેચી રોકડી કરી લેતા હતા. એપીએલ બીપીએલ ગ્રાહકો તેમના હકના અનાજથી વંચિત રહી જતા. આથી રાજ્ય સરકારે 12 કોટે રેશન કાર્ડ બનાવી કાળા બજાર કેટનો પ્રયાસ ખરા અર્થમાં યોગ્ય સાબિત થયો છે. આ યોજના ગરીબોના ઘર સુધી પહોંચી રહી છે અને કાળા બજારિયાઓમાં સન્નાટો અને લાચારી જોવા મળી રહી છે. રાજ્ય સરકારની 12 કોડેડ રેશન કાર્ડ પદ્ધતિ ખરા અર્થમાં ગરીબોની બની. અત્યાર સુધી ગરીબોના હકનું અનાજ અને કેરોસીન દુકાનદાર અને વચેટીઓ લઈ જતો હતો, તે ગોરખધંધા બંધ થયા. હવે ગરીબોના હકની વસ્તુઓ ગરીબો સુધી પહોંચી રહી છે, ત્યારે 12 કોડેડ રેશન કાર્ડ પદ્ધતિ બાદ હવે ગરીબો એટલે કે એપીએલ બીપીએલ ગ્રાહકોએ સરકારી અનાજ કે કેરોસીન જોઈતું હશે તો સ્થાનિક પંચાયત કચેરીએ પોતાના ફિગર આપી સસ્તા ભાવની દુકાનની કૂપન લેવાની હોય છે, જેથી હવે કાળા બજારને બાય બાય કરી દેવાયું છે. આ 6 દુકાને અનાજની કૂપન મારફતે પંચાયત દ્વારા કૂપન લાવે ત્યાર પછી અનાજ આપવામાં આવે છે કૂપન ઉપર, જેમાં જેને લીધે લોકોને કૂપનમાં જેટલું અનાજ લખેલું હોય તે પ્રમાણે અનાજ પ્રમાણે અને પૂરા પૈસા પણ લખેલા હોય એટલે તે પ્રમાણે પૈસા આપી અનાજ લઈ જાય છે, એટલે પૂરેપૂરો લાભ ગ્રાહકોને કાર્ડ ધારકોને મળે છે. એમાં કોઈ દુકાનદાર ઓછું કે વધારે પૈસા લઈને આપી શકતો નથી. ડિફરન્સમાં જે તે કાર્ડ હોલ્ડર પોતાનો કાર્ડનો પોતે જ ઉપયોગ કરી શકે છે, એના ફિંગર મૂકે તો જ બિલ નીકળે છે, બાકી બીજા એનો કાર્ડ લઈને આવતા હતા અને દુકાને બિલ બનાવીને તેનું અનાજ લઈ જતા હતા તે હવે લઈ શકતા.
આજથી બે વર્ષ પાછળ જઈએ એટલે કે રેશન કાર્ડની વાત કરીએ તો ગરીબ ગ્રાહકોના રેશન કાર્ડ ઉઘરાવી સરકારી સસ્તા ભાવની દુકાનેથી કેરોસીન લઈ વચેટીઓ જલસા કરતો હતો. સરકારી અનાજ ગરીબોના ઘરને બદલે કરિયાણાની દુકાન ધરાવતા દુકાનદારોને ત્યાં પહોંચી જતું હતું. સસ્તા ભાવની દુકાન ધરાવતા પરવાનેદાર અને સ્થાનિક કરિયાણાવાળાના મેળાપીપણામાં ગરીબોનું અનાજ ગાયબ થઈ જતું હતું. પરંતુ રાજ્ય સરકારે બારકોડેડ રેશન કાર્ડ યોજના અમલમાં મૂકી અને ગરીબ લાભાર્થીઓના ફિગર વગર કોઈ વચેટીયો અનાજ ન લઈ જાય તે માટે ફિગર પદ્ધતિ અપનાવી સરકારી અનાજ અને કેરોસીન હવે ગરીબો સુધી પહોંચશે. આ બારકોડેડ રેશન કાર્ડ એટલે કે કાળા બજારિયા પર અંકુશ. કિમ ગામ પંચાયત દ્વારા ગુજરાત સ્થાપના દિન 1 મેથી સસ્તા અનાજની દુકાનોની કૂપન ગામ પંચાયત દ્વારા હાલમાં કાર્ય ચાલુ કરવામાં આવેલ છે અને કિમ ગામની તમામ 6 દુકાનની કૂપનો ગામ પંચાયતમાંથી હાલમાં APL તથા BPL કાર્ડ ધારકોને અહીંથી આપવામાં આવે છે, જેનો ઘણા APL તથા BPL કાર્ડ ધારકો લાભ લઈ રહ્યા છે. એમને કૂપનમાંથી મળતું અનાજનો જથ્થો પૂરેપૂરો માસ વાઇઝ જે મળવાપાત્ર હોય તે પૂરેપૂરો લાભ એમને મળશે, જેના કારણે તેઓ પૂરેપૂરો લાભ લઈ શકશે. અને એની નોંધણી અહીંયા કમ્પ્યુટરમાં થાય છે? તમારે ઓનલાઈન કમ્પ્યુટરમાંથી જ એમને ફિંગરપ્રિન્ટ મૂકીએથી એમની કૂપન આપોઆપ. આમ તો બારકોડેડ રેશન કાર્ડના અનેક છબરડા જોવા મળે છે, પરંતુ આ બારકોડેડ પદ્ધતિ ગરીબો માટે આશીર્વાદરૂપ સાબિત થઈ રહી છે. ગૌતમ પટેલ, હિન્દ ટીવી ન્યૂઝ, કિમ. સુરત જિલ્લાના કિમ ગામ ખાતે થોડા દિવસો પહેલા લાખો રૂપિયાના ખર્ચે કિમ પૂર્વ તેમજ પશ્ચિમ બંને તરફ રોડની વચ્ચે ડિવાઈડરોના બ્લોક મુકાયા હતા, પરંતુ આ ડિવાઈડરો થોડા સમયમાં પોતાની જગ્યા પરથી ખસી જાહેર રોડ પર આવી જતા અનેક અકસ્માતો પણ સર્જાયા, જેને લઈને વાહન ચાલકો માર્ગ અને મકાન ખાતાએ ઉતરાયેલી વેટ બાબતે ફિટકારની લાગણી વરસાવી રહ્યા છે. કિમ ગામે છેલ્લા કેટલાક વર્ષોથી સ્થાનિકો ટ્રાફિકના ખપ્પરમાં હોમાઈ રહ્યા છે. ટ્રાફિક બાબતે સ્થાનિકો સ્થાનિક સરપંચથી લઈને દિલ્હી સુધી રજૂઆતો કરી ચૂક્યા છે, પરંતુ પરિણામ શૂન્ય. ત્યારે રાજ્યના માર્ગ અને મકાન ખાતાએ કિમના ટ્રાફિકને પહોંચી વળવા કિમ પૂર્વ અને પશ્ચિમ બંને તરફ લાખો રૂપિયાના ખર્ચે ડિવાઈડરો લગાવ્યા હતા, પરંતુ માર્ગ અને મકાન ખાતાના અધિકારી અને કોન્ટ્રાક્ટરના મેળાપીપણામાં ઉતારેલી વેઠ જાહેર રસ્તા પર આવી છે, જેને લઈને સ્થાનિકો ફિટકારની લાગણી વરસાવી રહ્યા છે. હું કિમમાં જ રહું છું. માર્ગ અને મકાન ખાતાવાળાએ જે આ ડિવાઈડરો કાઢી નાખ્યા છે તે દિવસની આ ટ્રાફિકની સમસ્યા ચાલુ જ છે. જો સૌથી વધુ વેઠ ઉતારવાની સ્પર્ધા હોય તો આ એવોર્ડ માર્ગ અને મકાન ખાતાને જ મળે, કેમ કે વેઠ ઉતારવી એ તેમની લાયકાત બની ગઈ છે. પહેલા ડિવાઈડરો લગાવવા પાછળ લાખો ખર્ચ્યા અને હવે ડિવાઈડરો પાછા ખોદીને નાખવા પાછળ સરકારી રૂપિયાનું પાણી. ત્યારે હવે ભગવાન માર્ગ અને મકાનના અધિકારીને સદબુદ્ધિ આપે અને પહેલેથી જ ગુણવત્તા ભર્યું કામ કરે, જેથી પાછળથી બીજો ખર્ચ ન કરવો પડે. આમ તો કિમ ગામે ટ્રાફિકને કંટ્રોલ કરવા ડિવાઈડરો લગાવાયા હતા, પરંતુ માર્ગ અને મકાન ખાતાની વેઠને કારણે હવે આ ડિવાઈડરો જ ટ્રાફિક વધારી રહ્યા છે. કિમમાં ટ્રાફિક સમસ્યાને કારણે ઘણા સમયથી લાખો રૂપિયાના ખર્ચે ડિવાઈડરો બનાવવામાં આવ્યા હતા, પરંતુ સમસ્યામાં કંઈ ફેરફાર નહીં થયો અને અમે થોડા 3-4 દિવસથી આ ડિવાઈડરોને ખોદીને પાછા નવા બનાવવા માટે તૈયારી કરી છે, પણ હવે ડિવાઈડરો એમને એમ પહેર્યા છે અને ટ્રાફિક સમસ્યા વધતી જાય છે. કોણે તૈયારી કરી છે? માર્ગ મકાન વિભાગે, પણ એ ખોદીને પાછા એમને એમ મૂકીને ચાલ્યા ગયા છે. અને કિમ ગામના સળગતા પ્રશ્નો પૈકી ટ્રાફિકની સમસ્યા વર્ષો જૂની છે, પરંતુ કિમ ગામને ઓવરબ્રિજ બાબતે સતત અન્યાય કરાઈ રહ્યો છે. તો કેટલાક સ્વાર્થી નેતા પોતાનો સ્વાર્થ પૂરો થયા બાદ ઓવરબ્રિજ ભૂલી જાય છે. ગૌતમ પટેલ, હિન્દ ટીવી ન્યૂઝ, કિમ. સુરત જિલ્લાના કવાસ ગામથી લગ્નમાં જવા નીકળેલા આધેડની લાશ મંગળવારના રોજ ઓલપાડ તાલુકાના દાંડી રોડ પર વેલુક ગામની સીમા આવેલી નહેરમાંથી રહસ્યમય રીતે મળી આવતા ચકચાર મચી જવા પામી છે. જોકે પોલીસે અકસ્માત મળતો ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. 84 તાલુકાના કવાસ રાજગરી ગામેથી ઈશ્વરભાઈ શંકરભાઈ પટેલ ગત મોડી સાંજે ઓલપાડ તાલુકાના નાના ખોસાડીયા ગામે લગ્ન પ્રસંગે પોતાની બાઇક લઈ નીકળ્યા હતા, પરંતુ રસ્તો ભૂલી જતા તેઓ નાના ખોસાડીયાને બદલે સુરત દાંડી રોડ પર પહોંચી ગયા હતા. તો મોડી રાત સુધી ઘરે પરત ન ફરતા પરિવારજનોમાં ચિંતાના વાદળો છવાયા હતા અને શોધખોળ શરૂ કરી હતી.
જો કે ઈશ્વરભાઈની કોઈ ભાળ મળી નહોતી. અંતે સુરત દાંડી રોડ પર વેલુક ગામની સીમમાં ઈશ્વરભાઈ તેમની બાઇક સાથે પડેલા હતા. જે ઘટના ફરિયાદી બળવંત શંકર પટેલે સ્થળ પર જોતા પોલીસને જાણ કરી હતી. ફરિયાદ મુજબ કોઈ અજાણ્યા વાહન ચાલકે પોતાનું વાહન ગફલતભરી રીતે હંકારી ઈશ્વરને ટક્કર મારી નાક તથા આંખના ઉપરના ભાગે ગંભીર ઈજા પહોંચાડી સ્થળ પર જ મોત નિપજાવી પોતાનું વાહન લઈ નાસી છૂટેલ છે. જો કે ઈશ્વરભાઈની લાશ દાંડી રોડ પરની નહેરમાંથી મળતા જ અનેક તર્ક વિતર્કોએ જોર પકડ્યું છે. પરંતુ હાલ તો પોલીસે અકસ્માત મોતનો ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. જિજ્ઞેશ ઠાકોર, હિન્દ ટીવી ન્યૂઝ, ઓલપાડ. તાપી જિલ્લાના વ્યારામાં આવેલ મેટાસ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં બોર્ડનું પરિણામ જાહેર થતા વિદ્યાર્થીઓમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. શાળાનું 100% પરિણામ આવતા શાળા સંચાલકો સહિત વાલીઓમાં પણ ખુશીની લાગણી ફેલાઈ હતી. આદિવાસી એવા તાપી જિલ્લામાં આઈસીએસસી બોર્ડ તેમજ આઈએસસી બોર્ડની શાળા વ્યારા તાલુકાના ટીચકપુરા ગામે આવેલી છે, જેનું બોર્ડનું રેકોર્ડ બ્રેક 100% પરિણામ આવ્યું છે. આ પરિણામમાં શાળાની વિદ્યાર્થિનીઓએ બાજી મારી 94% માર્ક્સ મેળવી શાળાનું તેમજ જિલ્લાનું નામ રોશન કર્યું છે. હું એન્ડ આઈ એમ વેરી હેપી કે આઈ હેવ સિક્યોર્ડ 94% માર્ક્સ ઇન આઈસીએસસી બોર્ડ એક્ઝામ. ઇસકે લીએ મેં સબસે પહેલે ક્રેડિટ દેના ચાહુંગી અપને પેરેન્ટ્સ કો જિનકી ઇન્યુમરેબલ સપોર્ટ ને મુજે યહાં તક પહોંચાયા. ઉસકે બાદ મેં અપને ટીચર્સ કો જિન્હોને મુજે ઇતના અચ્છા ગાઈડન્સ દિયા હૈ, દે હેવ સ્ટુડ બાય મી ફોર બિસાઇડ મી ફોર ઈચ એન્ડ એવરી સ્ટેપ. તો મેં ઉનકે ઉન્હે ઓર સ્કૂલ કો અપને તહે દિલ સે શુક્રિયા અદા કરના ચાહુંગી કે ઉન્હોને મેરા સાથ દિયા ઓર મુજે યહાં તક પહોંચાને મેં અપના યોગદાન દિયા હૈ. એન્ડ આઈ એમ ઓલ્સો વેરી હેપી ટુ ઇન્ફોર્મ એવરીવન દેટ કે આઈ હેવ સિક્યોર્ડ 100 out of 100 માર્ક્સ ઇન મેથેમેટિક્સ, જો કે મેં સિર્ફ ઓર સિર્ફ અપને મેથ્સ ટીચર કો ઉસકે લીએ ક્રેડિટ દેના ચાહતી હું જિનકે ઇતને ઇન્યુમરેબલ સપોર્ટ ને મેરી ઇસ કામ. મેરા નમસ્તે, આઈ એમ વૈષ્ણવી પટેલ from 12th standard and I secured 74% in studying, and I'm studying in Metas Adventist International School and I'm studying here from 3rd standard. 10 saal ho chuke hain mujhe yahan par padhte hue aur to I'm very thankful to my school for giving me such a quality education and to make me what I am, and I just want to thank my teachers, my school principal and everyone who has helped me to achieve whatever I am today and also in coming future whatever I'll be. ये स्कूल का एक बहुत बड़ा हाथ रहेगा. मैं जो भी बनूंगी फ्यूचर में, मैं जहां भी सक्सेस कमाऊंगी, ये स्कूल हमेशा. મેટાસ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના ધોરણ 10 અને ધોરણ 12ના 100% પરિણામને લઈ શાળા સંચાલકો તથા શિક્ષક ગણમાં ગૌરવની લાગણી પ્રવર્તી હતી અને વિદ્યાર્થીઓ તેઓની કારકિર્દીના ઘડતરમાં વધુ પ્રગતિ કરે તેવી પ્રાર્થના કરી હતી. ટુ ઇન્ફોર્મ યુ ઓન બિહાફ ઓફ ધ મેટાસ એડવેન્ટિસ્ટ ઇન્ટરનેશનલ સ્કૂલ અફિલિયેટેડ ટુ આઈસીએસસી એન્ડ આઈએસસી કાઉન્સિલ ન્યૂ દિલ્હી ટીચકપુરા વ્યારા, the school is proud that we have received 100% results of the ICSE the 10th standard, ISE the 12th standard, the highest percentage that which we have received from 12th standard Satyam Kumar 83%, Vaishnavi Prakash Bhai Patel 74%, Adhira Sanju Purushottam 71%, and in 10th standard we have got Prachi Aditya Thakur 94%, Lippi Rajendra Shah 91%, and Shreya Hashmukh received 79%. The school is very much pleased with the results that I urge the parents to know that this school is a school of excellence in education. May God bless all the children who had done their best in their exam. વિદ્યાર્થીઓની કારકિર્દીના ઘડવૈયા શિક્ષક છે. વિદ્યાર્થીઓના પાયાનું શિક્ષણ મજબૂત હશે તો બાળકોને જીવનમાં ઉચ્ચ મકામ સુધી પહોંચતા કોઈ નહીં રોકી શકે, અને આ માટે દરેક શાળાઓ પ્રયત્નશીલ હોય છે.
તે પૈકી વ્યારામાં આવેલ મેટાસ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલે 100% બોર્ડનું પરિણામ લાવી તેમનો ઉદ્દેશ્ય સિદ્ધ કરી બતાવ્યો છે. ધવલ દરબાર, હિન્દ ટીવી ન્યૂઝ, તાપી. સુરત પર્વત પાટિયા ડીઆર વર્લ્ડ મોલ ખાતે ફેમિલી શોપ લવિઝમ દ્વારા એક ફેશન શોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોડેલોએ વિવિધ પોશાક સાથે રેમ્પ વોક કરી ફેશનના કામણ પાથર્યા હતા. આ ફેશન શોમાં સુંદરીઓનો જલવો જોઈ લોકો ડોલી ઉઠ્યા હતા. મોજીલી કલાનગરી ગણાતા રાજ્યના સૌથી ઝડપી વિકસતા સુરત શહેરમાં ભાગ્યે જ કોઈ દિવસ ખાલી જતો હશે જ્યારે કોઈ જાહેર કાર્યક્રમ ના હોય. ત્યારે ગત સાંજે સુરત શહેરના પર્વતપાટિયા વિસ્તારમાં આવેલ ડીઆર વર્લ્ડ મોલ ખાતે ફેમિલી શોપ લવલિઝમ દ્વારા એક ફેશન શોનું આયોજન કરાયું હતું, જેમાં મોડલ યુગ યુવતીઓએ વિવિધ ફેશનના કોસ્ચ્યુમ સાથે રેમ્પ વોક કરી દર્શકોને મંત્રમુગ્ધ કરી દીધા હતા. લવલિઝમ દ્વારા યોજાયેલ આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકોએ હાજર રહી મનોરંજન માણ્યું હતું. ગુજરાત રાજ્ય એજ્યુકેશન બોર્ડ દ્વારા લેવાલી વિજ્ઞાન પ્રવાહની પરીક્ષામાં જાહેર થયેલા પરિણામોમાં માંડવી હાઈસ્કૂલનું 66.47% પરિણામ આવ્યું હતું, જેમાં સૌથી ઊંચી ટકાવારી મેળવનાર વિદ્યાર્થીનું શાળા પરિવાર દ્વારા મંગળવારના રોજ સન્માન કરવામાં આવ્યું હતું. સુરત જિલ્લાના આદિવાસી વિસ્તારમાં આવેલ માંડવીની ધી માંડવી હાઈસ્કૂલ ખાતે છેલ્લા ઘણા વર્ષોથી વિજ્ઞાન પ્રવાહ શરૂ કરી સામાન્ય પરિવારના બાળકોની વિજ્ઞાનની ભૂખ સંતોષવામાં આવે છે, ત્યારે આ વર્ષે પણ ધોરણ 12માં 80 જેટલા બાળકોએ પરીક્ષા આપી હતી, જેમાં 53 જેટલા વિદ્યાર્થીઓ પાસ થયા હતા અને માંડવી હાઈસ્કૂલનું 66.25% જેટલું પરિણામ આવ્યું હતું, જેમાં ગોહિલ વીરપાલસિંહ 86.13% સાથે પ્રથમ ક્રમે આવ્યો હતો, જ્યારે ભંડારી શ્વેતા કુમારી 81.82% અને ચૌધરી વિભાબેન સુરેશભાઈ 79.27% સાથે બીજા અને ત્રીજા ક્રમે આવ્યા હતા. આ બદલ શાળાના આચાર્ય અશોકભાઈ પટેલે મંગળવારના રોજ ત્રણેય વિદ્યાર્થીઓને સન્માનિત કરી અભિનંદન પાઠવ્યા હતા અને સંચાલક મંડળ સહિત શાળા પરિવારના સહકારને બિરદાવ્યો હતો. ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા 12 સાયન્સનું પરિણામ 13/5/2003 રોજ જે આવ્યું છે તેમાં માંડવી હાઈસ્કૂલનું પરિણામ 66.25% આવ્યું છે. આ 66.25% અંદર મારા ત્રણ વિદ્યાર્થીઓ પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમે જે આવ્યા છે તેમાં ગોહિલ વીરપાલસિંહે 86%, ભંડારી શ્વેતા કુમારીએ 81% અને ચૌધરી વિભાવેને 79% મેળવી શાળાનું નામ રોશન કર્યું છે, ગૌરવ વધાર્યું છે. એ બદલ હું સંસ્થા વતી, મારા સ્ટાફ વતી ત્રણેય વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવું છું. ખૂબ ખૂબ પ્રગતિ કરે પોતાના જીવનની અંદર આગળ વધીને એવી એમને શુભેચ્છા પાઠવું છું અને મારી સંસ્થાનું આજે સારામાં સારું પરિણામ આવ્યું છે એ બદલ હું મારી સંસ્થાનો આભાર માનું છું અને મારી સંસ્થા વખત વખત મને સાયન્સના વિદ્યાર્થીઓ માટે પૂરી તરફથી મને મદદ કરી રહી છે, જે બદલ એમનો હું હાર્દિક અભિનંદન પાઠવું છું. જ્યારે વિદ્યાર્થીઓએ પણ પોતાનો પ્રતિભાવ આપતા જણાવ્યું હતું કે માતા પિતા ઉપરાંત શાળા પરિવારનો મળેલો સહકાર ખૂબ જ ઉપયોગી સાબિત થયો હતો અને ત્રણેય વિદ્યાર્થીઓ જુદા જુદા ફિલ્ડમાં જઈ કેરિયર બનાવી આગળ વધવાનું જણાવ્યું હતું. તો સાંભળીએ વિદ્યાર્થીઓના અભિપ્રાયો. તો આગળ હું પેરામેડિકલની ફિલ્ડમાં જઈને કંઈક સારું એવું કરીને મારા માતા પિતાનું તમારે મારી સ્કૂલનું નામ રોશન કરી શકું એવા મારા બનતા એવા પ્રયત્નો, મારા સારા પર્સન્ટેજ આવ્યા છે અને હું આગળ મેડિકલ લાઈનમાં જઈને મારી શાળાનું અને પ્રિન્સિપલ સરનું, બધા શિક્ષકોનું, મારા ખૂબ નામ રોશન કરીશ અને હું આગળ લોક છે. હું માંડવી હાઈસ્કૂલમાં 12 સાયન્સમાં અને તેમજ મારા વાલીઓના સાથ સહકારથી આટલા પર્સન્ટેજ સાથે હું પાસ થયો છું અને 12 સાયન્સ પછી ઓટોમોબાઈલ એન્જિનિયરની ફિલ્ડમાં જઈને એમાં પણ સારા પર્સન્ટેજ ને સારી ડિસ્ટિંક્શન સાથે પાસ થઈને મારા મમ્મી પપ્પાનું તેમજ આ માંડવી હાઈસ્કૂલનું નામ રોશન કરીને સારી જોબ કરીને તેમાં
કતરગામ વિસ્તારમાં રહેતા યુવાનને મજૂરી કામ કરવું ન ગમતું હોવાથી તેણે પિતા પાસે બીજો ધંધો કરવા રૂપિયા 10 લાખની માંગણી કરી હતી. જોકે પિતાએ 10 લાખ આપવાની ના પાડતા યુવાને મંગળવારે સવારે પોતાના ગળા પર કટર મૂકી આપઘાત કરી લેતા ભારે ચકચાર મચી જવા પામી હતી. કતરગામ ઉદયનગર 2માં રહેતા કિશોરભાઈ રત્ન કલાકાર તરીકે કામ કરી પરિવારનું ગુજરાન ચલાવે છે. જ્યારે તેનો 24 વર્ષીય મોટો પુત્ર રાહુલ કડિયા કામ કરી પરિવારને આર્થિક મદદ કરતો હતો. રાહુલને આ મજૂરી કામ કરવું પસંદ ન હતું, જેથી એક દિવસ પહેલા રાહુલે પિતા કિશોરભાઈ પાસે જઈ જણાવ્યું કે મને મજૂરી કામ પસંદ નથી, તમે મને 10 લાખ રૂપિયા આપી દો, હું મારી રીતે બીજો ધંધો શરૂ કરવા માંગુ છું. જોકે તેના પિતાએ જવાબ આપ્યો હતો કે પહેલા આ કામ કરી તું થોડુંક કમાઈ લે, પછી હું તને પૈસા આપીશ. જો અત્યારે તમે 10 લાખ રૂપિયા આપી દઉં તો નકામાં વેડફાઈ જશે. પરંતુ રાહુલ એકનો બે થયો ન હતો. ફરીથી રૂપિયા 10 લાખની માંગણી કરી, પરંતુ પિતાએ પૈસા આપવા ના પાડતા ગતરોજ સવારે ઘર છોડી ફરાર થઈ ગયો હતો. જોકે તેના મામા તથા કાકાએ દિવસભર શોધખોળ કરી રાત્રે 11 વાગ્યે રાહુલને ઘરે લાવ્યા હતા અને ત્યારબાદ તમામે ભેગા મળી સમજાવ્યો હતો. રાત્રે 12 વાગે જમાડી સુડાવી દીધો. મંગળવારે 7 વાગ્યે રાહુલની માતા ઘરમાં રસોઈ બનાવી રહી હતી. પિતા બાથરૂમમાં બ્રશ કરી રહ્યા હતા અને નાનો ભાઈ ટોયલેટ ગયો હતો. આ તકનો લાભ લઈ રાહુલે પોતાના મજૂરી કામ માટેના સાધનોમાંથી કટર કાઢી પોતાના ગળે મૂકી સ્વિચ ચાલુ કરી દીધી, જેના કારણે રાહુલનું અડધા ઉપર ગળું કપાઈ જતા તેનું ઘટનાસ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું. આ બનાવની જાણ થતાં જ કતરગામ પોલીસ ઘટનાસ્થળે પહોંચી હતી. પોલીસે લાશને પોસ્ટમોર્ટમ માટે ખસેડી આગળની કાર્યવાહી હાથ ધરી છે. કાકરાપાર જમણાકાંઠા નહેરમાં બનાવેલા નવનિર્મિત સાયફનમાં મંગળવારના રોજ ભંગાણ પડ્યું હતું, જેના સમાચાર વાયુવેગે પ્રસરી જતા ભૂમિપુત્રો ચિંતાતુર બની જવા પામ્યા છે. દક્ષિણ ગુજરાતની જીવાદોરી રૂપ કાકરાપાર જમણાકાંઠા નહેરમાં ઘણા સમય પહેલા વરેહ નદીના પટ વિસ્તારના સાયફનમાં પડેલા મોટા ભંગાણથી ભૂમિપુત્રો ચિંતાતુર બન્યા હતા અને લાંબા સમયની મરામત પછી પણ છોડાયેલા પાણી બાદ ફરી એકવાર વરેહ નદીના પટમાં બનાવેલા નવા સાયફનમાં ગાબડું પડતા ભૂમિપુત્રો ચિંતાતુર બન્યા છે અને ઘણા દિવસથી લીકેજ દેખાતા પાણી તરફ અધિકારીઓની બેદરકારીના કારણે જ આ દુર્ઘટના બની હોવાનું ચર્ચાઈ રહ્યું છે. નંદપુર કાછિયાપુરી વિસ્તારમાંથી પસાર થતી જમણાકાંઠા કાકરાપાર નહેર વરેહ નદીના પટ વિસ્તારમાંથી પસાર થતી હોય, જેમાં ખેડૂતોની જરૂરિયાતને પહોંચી વળવા માટે નવા સાયફનના નિર્માણની કામગીરી હાથ ધરવામાં આવી હતી. જે કામગીરી દરમિયાન ઓવરલોડેડ સાધનોના કારણે જૂના સાયફનોમાં ભંગાણ પડી હોવાનું ચર્ચાઈ રહ્યું હતું. ત્યારે ફરી એકવાર કાકરાપાર નહેર પર નવા જ બનાવેલા સાયફનમાં પડેલા ભંગાણ માટે અધિકારીઓ જ જવાબદાર હોવાનું બહાર આવી રહ્યું છે. વરે નદીના પટ વિસ્તારમાં બનાવેલા સાયફનમાં ઘણા દિવસોથી પાણી લીકેજની વાતો ચાલતી હતી, પરંતુ અધિકારીઓએ આ બાબતે કોઈ ગંભીરતા ન દાખવતા થોડા દિવસ પહેલા જ બનેલા સાયફનમાં મોટું ભંગાણ પડતા કટોકટી સમયનું મહામૂલું પાણી વરે નદીમાં વહી રહ્યું છે અને આ પડેલા ભંગાણના સમાચાર વાયુવેગે પ્રસરી જતા ઓલપાડ અંકલેશ્વર માંગરોળ હાંસોટ વિસ્તારના ખેડૂતો ચિંતાતુર બની ઘટનાસ્થળે દોડતા થઈ ગયા હતા. પરંતુ અધિકારીઓએ પાણી પુરવઠો ચાલુ જ રહેશે એવી હૈયા ધરપટ આપતા કંઈક અંશે રાહત અનુભવી હતી. કાકરાપાર નહેર પર વરે નદીના પટ વિસ્તારમાં બનાવેલા નવા સાયફનની કામગીરી પહેલેથી જ વિવાદમાં રહેલી આવી છે. શરૂઆતમાં હાથ ધરેલી સાયફનની કામગીરી કોન્ક્રીટ કરાયેલા વિસ્તારમાં સળિયાઓ દેખાતા ઘણા ખેડૂતોએ કોન્ક્રીટ કામગીરી અંગે વાંધો ઉઠાવ્યો હતો. આવા તકલાદી કામ ભવિષ્યમાં જોખમ ઊભું કરવાની દહેશત પણ રજૂ કરી હતી, જેના કારણે આ નવા સાયફનની કરાયેલી શરૂઆતની કામગીરીને JCB વડે દૂર કરવામાં આવી હતી. ત્યારબાદ ફરીવાર કોન્ક્રીટની કામગીરી કરવામાં આવી હતી, પરંતુ તેમાં પણ ભ્રષ્ટાચારનો માલ પથરાતા હાલમાં ખેડૂતોની દહેશત સાચી પડી હોવાનું ચર્ચાઈ રહ્યું હતું. ત્યારે હાલમાં જ શરૂ કરાયેલા નવા સાયફનમાં 15 દિવસમાં જ ભંગાણ પડતા કોન્ક્રીટ બાંધકામની મજબૂતાઈ પર શંકા સેવાઈ રહી છે અને અધિકારીઓના મેળાપીપણામાં બાંધકામો જે માલ મટીરિયલ સહિતનું ધ્યાન આપવું જોઈએ તે અપાયું નથી, જેને કારણે બનેલા ગુણવત્તાહીન કામના લીધે આ ઘટના બની હોવાનું ચર્ચાઈ રહ્યું છે. નવા બનેલા સાયફનમાં ભંગાણ પડેલું હોવાના સમાચાર મળતા નહેર ખાતાના અધિકારીઓ પણ ઘટનાસ્થળે આવી પહોંચ્યા હતા. ત્યારે એમને આ ઘટના વિશે પૂછતા આ ભંગાણ નહીં પણ પાણી લીકેજ હોવાનું જણાવ્યું હતું. તો સાંભળીએ અધિકારીનો પડેલા ભંગાણ વિશેનો અભિપ્રાય. આ નીચેના નવા બેરલમાં અથવા પાઇપની વચ્ચેથી જે છે ને એ માઇનોર પ્રકારનું લીકેજ જ છે, એ અગાઉ કદાચ લીકેલું કરેલું એમાંથી કોઈ નીકળી ગયું હોય તો એ આ પાણી નીકળી શકે. તો આનો કેટલા વખતમાં ઉકેલ આવી જશે?
સુરત શહેરમાં વધી રહેલા નોકર ચોરીના કિસ્સાઓમાં વધુ એકનો ઉમેરો થવા પામ્યો છે. શહેરના ભટાર રોડ એલબી સિનેમા પાસેના રાજ કોમ્પ્લેક્સમાં આવેલી બ્રેડ લાઇનર નામની દુકાનમાંથી તેમાં કામ કરતો નોકર જ ડુપ્લિકેટ ચાવી વડે દુકાનનું શટર ખોલીને રોકડા રૂપિયા 1.78 લાખ તથા સીસીટીવી કેમેરાની સિસ્ટમ મળીને કુલ 1.93 લાખની મત્તાની ચોરી કરી ફરાર થઈ ગયો હતો. આ અંગે દુકાનના માલિકે ખટોદરા પોલીસ મથકે ચોરીની ફરિયાદ નોંધાવતા પોલીસે આરોપીને પકડવાના ચક્રો ગતિમાન કર્યા છે. ભટાર ચાર રસ્તા પાસેના રવિશંકર સંકુલ સ્થિત નમ્રતા એપાર્ટમેન્ટમાં રહેતા તુષાર વલ્લભભાઈ પટેલ ભટાર એલબી રોડ ઉપર આવેલા રાજ કોમ્પ્લેક્સમાં બ્રેડલાઇનર નામે બેકરી ચલાવે છે. ભોયરામાં તેમણે પાર્ટી હોલ તથા પ્લેઝોન પણ બનાવ્યા છે. તેમની દુકાનમાં રાજેશ જવાહરલાલ વર્મા, જે મૂળ મધ્યપ્રદેશના રીવા જિલ્લાના શાહપુર ગામનો વતની છે, તે કામ કરે છે. તેણે પોતાની નોકરીના સમયગાળા દરમિયાન દુકાનના શટરના તાળાની ડુપ્લિકેટ ચાવી બનાવી લીધી હતી. રવિવારે રાત્રિ દરમિયાન રાજેશ વર્માએ નકલી ચાવીથી દુકાનનું શટર ખોલી અંદર પ્રવેશીને પહેલા તેણે ભોયરામાં આવેલા પ્લે ઝોનમાંથી સીસીટીવી કેમેરાની આખી આખી સિસ્ટમ જ બંધ કરીને ચોરી લીધી હતી અને તે પછી રાજેશ વર્મા દાદર વાટે ઉપર આવીને બેકરીના ડ્રોઅરમાંથી રોકડા રૂપિયા 1.78 લાખ તથા સીસીટીવી કેમેરાની સિસ્ટમ મળીને કુલ રૂપિયા 1.3 લાખની મત્તાની ચોરી કરીને નાસી ગયો હતો. બનાવ અંગે તુષારભાઈ પટેલની ફરિયાદ લઈને ખટોદરા પીઆઈ સીકે પટેલે વધુ તપાસ હાથ ધરી છે. બ્યુરો રિપોર્ટ, હિન્દ ટીવી ન્યૂઝ, સુરત. સુરત શહેર અને જિલ્લા પોલીસની ઊંઘ હરામ કરી 3 લૂંટ વિથ મર્ડરના ગુના સહિત ઉપરા છાપરી 27 જેટલા ગુનાઓને અંજામ આપી આતંક મચાવનાર ખૂંખાર પારધી ગેંગનો મુખ્ય સૂત્રધાર 6 મહિનાના અંતે આખરે મહારાષ્ટ્ર પોલીસના હાથે ઝડપાઈ જવા પામ્યો છે, જેનો કબજો મેળવી સચિન પોલીસે તેના 7 દિવસના રિમાન્ડ મેળવ્યા છે. 2005ના વર્ષમાં પારધી ગેંગે ખાસ કરીને સુરત જિલ્લામાં કાળો કેર વર્તાવ્યો હતો. એએસઆઈ મધુકરભાઈ પાટીલે આ ગેંગનો 2005ના વર્ષમાં સામનો કર્યો તો તેમના માથામાં પથ્થર મારી તેમની હત્યા કરી નાખી હતી. આ ઉપરાંત અન્ય એક પોલીસ કર્મચારીની પણ હત્યા કરી તેમની સરકારી રાઇફલ પણ લૂંટી લીધી હતી. આ ખૂંખાર પારધી ગેંગના સૂત્રધાર શિવાનંદ ઉર્ફે શિવો ઉર્ફે દગડુ ટાકસન કાળે સહિત રાજેશ ઉર્ફે જેકેટ દીપક યાદવ, નેરો પિયા પવાર અને પ્રભુ દેવકા ભોંસલેને પોલીસે મહામહેનતે પકડી પાડ્યા હતા, જે તમામ સુરત સેન્ટ્રલ જેલમાં સજા કાપતા હતા. દરમિયાન ગઈ તારીખ 21/11/2012ના રોજ ચારેયને હેડક્વાર્ટરના એક જમાદાર કોર્ટ કાર્યવાહી પૂર્ણ કરી પરત લાજપુર મધ્યસ્થ જેલમાં મૂકવા જઈ રહ્યા હતા ત્યારે વાંજ ચાર રસ્તા પાસે જમાદારને ચકમો આપી ચારેય રીઢા ગુનેગારો ભાગી છૂટ્યા હતા, જે તમામને પકડી પાડવા શહેર પોલીસે રાત દિવસ એક કર્યા. આટલી મહેનત કર્યા પછી પણ આ ગુનેગારો પોલીસમાં હાથમાં ન આવ્યા તે ન જ આવ્યા. પણ બન્યું એવું કે મહારાષ્ટ્રના કરજટ પોલીસ મથકના વિસ્તારમાં આ ખૂંખાર ગેંગ એક લક્ઝરી બસ લૂંટવા ગઈ હતી, જે બસમાં એક મિલિટરી મેન અને એક પોલીસ કર્મચારી હોવાથી આ ગેંગનો સામનો કર્યો, જેને કારણે સાથી મુસાફરોમાં પણ હિંમત આવી જતા તે પણ જોડાયા હતા અને આ ગેંગને મારવા લાગતા તમામ જીવ બચાવવા માટે ભાગી છૂટ્યા હતા. તે વખતે આ ગેંગનો સૂત્રધાર શિવાનંદ ઉર્ફે દગડુ એટલી ગંભીર રીતે ઘવાયો હતો કે તે ભાગી છૂટવામાં નિષ્ફળ રહ્યો હતો. સુરતમાંથી ભાગી છૂટેલા આ તમામની વિગત શહેર પોલીસે મહારાષ્ટ્ર પોલીસને પણ મોકલી હોવાથી કરજત પોલીસે સચિન પોલીસને જાણ કરી હતી, જેના કારણે સચિન પોલીસે તેનો કબજો મેળવ્યો હતો. રવિવારે મોડી રાત્રે સુરત પહોંચેલી સચિન પોલીસે સોમવારે સાંજે તેને 10 દિવસના રિમાન્ડની માંગણી સાથે કોર્ટમાં રજૂ કર્યો હતો. જજે તેના 7 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે આ ગેંગ અગાઉ સુરત જિલ્લા પોલીસની એલસીબીના હાથે પકડાઈ ત્યારે એલસીબીનું લોકઅપ તોડીને ભાગી ગઈ હતી, ત્યારબાદ પોલીસને ચકમો આપી ભાગી છૂટી હતી. બ્યુરો રિપોર્ટ, હિન્દ ટીવી ન્યૂઝ, સુરત. સુરત રેલવે સ્ટેશન પર ટાઉટોનો આતંક દિવસે ને દિવસે વધી રહ્યો છે, જેને પગલે અનેક મુસાફરો હેરાન પરેશાન થઈ રહ્યા છે. વાત પરેશાની પૂરતી સીમિત હોય ત્યાં સુધી કંઈ નહીં, પરંતુ હવે તો વાત મારામારી સુધી પહોંચી ગઈ છે. સુરત શહેરના છાપરાપાટા તાડવાડીમાં રહેતા બે યુવાનોએ લાઇનમાં વચ્ચે ઘૂસીને ટિકિટ લેવાનો પ્રયાસ કરી રહેલા ટાઉટોનો વિરોધ કર્યો હતો, જેને લઈ ઉશ્કેરાયેલા ટાઉટોએ બંને યુવાનોને ઢોર માર માર્યો હતો, જેથી ગંભીર રીતે ઘવાયેલા બંને યુવાનોને સારવાર અર્થે તાત્કાલિક નવી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ટાઉટો વચ્ચેની આ માથાકૂટ ઉત્તરાણ રેલવે સ્ટેશનની ટિકિટ બારી ઉપર થઈ હતી, પણ ટાઉટો વચ્ચે મારામારીની ઘટના રેલવે પ્લેટફોર્મ બહાર થઈ હતી. 8-10 જેટલા ટાઉટોએ ભેગા મળી માસુક અલી અને જયપ્રતાપસિંહને માર માર્યો હતો.
સુરત રેલવે સ્ટેશન ઉપર પીઆરએસમાં ટાઉટોનો ત્રાસ ઓછો થયો છે, પણ સુરતમાં કામકાજ થઈ શકે તેમ ન હોવાથી હવે ટાઉટો જુદા જુદા પીઆરએસ ઉપર વહેંચાઈ ગયા છે. દરમિયાનમાં સવારે બંને જણાને ટાઉટો દ્વારા લાઇનમાં ઘૂસીને ટિકિટ હોવાની હરકતને કારણે ઝઘડો થતા વાત મારામારી સુધી પહોંચી ગઈ હતી, જેમાં ગંભીર રીતે ઘવાયેલા બંનેને તાત્કાલિક સુરતની નવી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. બ્યુરો રિપોર્ટ, હિન્દ ટીવી ન્યૂઝ, સુરત. સહકારી ક્ષેત્રના અગ્રણી અને સામાજિક ક્ષેત્રે પોતાનું ઉમદા યોગદાન આપનાર ચલથાણ સુગર ફેક્ટરીના ચેરમેન જયંતિભાઈ ચિમનભાઈ પટેલનું રવિવારે અમેરિકા ખાતે હાર્ટ એટેકથી અવસાન થતા સમગ્ર સુરત જિલ્લામાં શોકની લાગણી વ્યાપી ગઈ હતી. આ જયંતિભાઈની અમેરિકામાં થયેલી અંતિમ વિધિને પૂણામાં નજર સમક્ષ નિહાળનારા લોકો શોકમગ્ન થઈ ગયા હતા. લોકોએ અંતિમ વિધિને નજરે જોઈ પોતે પણ તેમને અંતિમ વિદાય આપી હોય તેવો અનુભવ કર્યો હતો. ચલથાણ સુગર ફેક્ટરીના ચેરમેન અને ચરોતરિયા લેવા પાટીદાર સમાજના પ્રમુખ જયંતિભાઈ ચિમનભાઈ પટેલ છેલ્લા કેટલાય સમયથી અમેરિકાના ન્યૂજર્સીમાં સ્થાયી થયા હતા. રવિવારે તેમની અને તેમની પત્નીની લગ્નની 50મી વર્ષગાંઠ હતી, પરંતુ તેમની પુત્રી અને પુત્રએ લગ્નની 50મી વર્ષગાંઠ પણ ગોઠવી માતા પિતાની સરપ્રાઇઝ પાર્ટી આપી હતી. રવિવારે સાંજે જયંતિભાઈ પરિવારજનો સાથે ફોટો સેશન કરાવી રહ્યા હતા. તે દરમિયાન હૃદયરોગના હુમલાથી તેમનું મોત નિપજ્યું હતું. જયંતિભાઈના અવસાનની વાત વાયુવેગે પ્રસરતા સુરતમાં રહેતા તેમના સંબંધી મિત્રો અને સમાજના લોકોમાં શોકનો માહોલ ફેલાઈ ગયો હતો. સોમવારે અમેરિકામાં તેમની અંતિમ વિધિ રાખવામાં આવી હતી, જેને શહેરના પુણા વિસ્તારમાં લોકોએ નજરે સમક્ષ જોઈ પોતે પણ અંતિમ વિધિમાં હાજર રહ્યા હોય તેવો અનુભવ કર્યો હતો. અંતિમ વિધિ જોવા માટે મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. અંતિમ વિધિ વેળાએ લોકો શોકમગ્ન જોવા મળ્યા હતા. કેમેરામેન હિરેન નિમાવત સાથે બ્યુરો રિપોર્ટ, હિન્દ ટીવી ન્યૂઝ, સુરત. સમાચાર સમાપ્ત કરતા પહેલા મુખ્ય સમાચારો પર એક નજર. પાંડેસરામાં 13 વર્ષની કિશોરીનું અપહરણ કરી દલાલોને વેચી દેવાય. અપહરણ કરનાર મહિલાની ધરપકડ, મોટું ષડયંત્ર બહાર આવવાની શક્યતા. તાપી જિલ્લામાં અકસ્માતે ખોલી પુલ, કાર્બાઇડમાં પકવેલા 1.5 ટન કેરીનો જથ્થો ઝડપાયો. નગરપાલિકાએ ફટકાર્યો ₹5,000 નો દંડ. ડુમ્બસમાં મહિલાની હત્યા પ્રકરણમાં ભેદ ખુલ્યો. સંતાન પ્રાપ્તિ માટે દવાનો ઇનકાર કરતા પતિએ જ કરી હતી કરપીણ હત્યા. શહેરમાં ફરી એકવાર હેવાનિયતની હદ વટાવતો કિસ્સો આવ્યો બહાર. સાવકા બાપે પુત્રીને બાથમાં ભીડી કર્યો બળાત્કારનો પ્રયાસ. પોલીસે શરૂ કરી તપાસ. અને ભાડાનું ઘર શોધવા નીકળતા પરિવારને નડ્યો સચિન પાસે અકસ્માત. ટ્રક અડફેટે મહિલાનું મોત, બેની હાલત ગંભીર. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. ફરી નવા સમાચાર સાથે મળશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.